Hello Mitro, welcome back to my channel called Level Up Edu PTE. My name is Vishal Modi and I am a master trainer, certified PSN trainer. Today we are going to talk about multiple choice, multiple answer that is asked in reading module. So, શું multiple choice, multiple answer? As the name suggests, multiple choice and there are multiple answers. Okay. So, what will happen is there would be one paragraph given and there would be one question. અને ક્વેશ્ચનના ઓપ્શન્સ આપેલા હશે. સો ઓપ્શન્સ તમારે જોઈને ક્વેશ્ચનનો આન્સર આપવાનો છે. સેકન્ડ ટાઈપ ઓફ ક્વેશ્ચન જે દેખાય છે આપણને રીડિંગમાં, that is multiple choice, choose multiple answer. The instruction says read the text and answer the question by selecting all the correct responses. More than one response is correct. Now friends, બહુ સિમ્પલ છે. આપણે KBC રમવાનું છે. અહીંયા ક્વેશ્ચન આપેલું છે તમારા પાસે. This is the question. Which of the following statements are correct with reference to the colors on the flag? There is a passage given. આ ક્વેશ્ચનનો આન્સર આ પેસેજમાં છે અને આ બધા ઓપ્શન્સ આપેલા છે. 1 2 3 4 5 6 ઓપ્શન્સ આપેલા છે આપણા પાસે. નાઉ શું કરવાનું છે? આપણે ક્વેશ્ચન વાંચીને, પેરેગ્રાફ વાંચીને આન્સર આપવાનું છે. મલ્ટિપલ ચોઇસ, સો દેર આર સો મેની મલ્ટિપલ ચોઇસીસ. ચૂઝ મલ્ટિપલ આન્સર, સો મોર દેન વન આન્સર ઇઝ કરેક્ટ. એક થી વધારે, સો 2 હોય, 3 હોય, વી ડુ નોટ નો, 4 બી હોય, વી ડુ નોટ નો કેટલા કરેક્ટ છે. So I would advise in this case કે તમે ક્વેશ્ચન વાંચો, સારી રીતે ઓપ્શન્સ જુઓ and try to match it. Now friends, while doing multiple choice, choose multiple answer, let me tell you few facts. Multiple choice, choose multiple answer is not important as far as PT score is concerned. આખા રીડિંગમાંથી 3 પોઈન્ટ, આખા PT માંથી 360 પોઈન્ટમાંથી, રીડિંગના 90 પોઈન્ટમાંથી ખાલી 3 પોઈન્ટ્સ આપણને મલ્ટિપલ ચોઇસ ચૂઝ મલ્ટિપલ આન્સરમાંથી મળે છે. This is kind of trap. Okay, you know what is trap? Trap is something which is created to catch you, to hold you so that your time gets wasted. Hence I would advise, do not give much of attention, much of time. While practicing also, don't practice much in multiple choice, choose multiple answers. Try to give, તમે ટાઈમ વધારે બીજે આપો. ઓકે, રીડિંગમાં તમારા પાસે ફિક્સ ટાઈમ હશે મિત્રો, અડધો કલાકની આસપાસ, 30-35 minutes. I would advise give more time to other questions which have more marks rather than giving time to multiple choice, choose multiple answers. So જો તમને થોડા જ ટાઈમમાં ટાઈમ મળતું હોય, 30 સેકન્ડની આસપાસમાં, if you are able to find the answer, then only give. Otherwise, and that also if you are targeting 79 plus, તો 30 સેકન્ડ આપો. જો તમારી રિક્વાયરમેન્ટ 50ની આસપાસ હોય, 55 60ની આસપાસ હોય, 65ની આસપાસ બી હોય, then do not give attention here. Give time somewhere else. અહીંયા કોઈ બી એક જે લાગે છે તમને એ ટિક કરીને આગળ નીકળી જાઓ. બસ. કેટલા આવશે? 1 કાં તો 2 આવશે, એનાથી વધારે નથી આવવાના. હું સજેસ્ટ કરીશ ક્વેશ્ચન વાંચીને 30 સેકન્ડની અંદર જો તમને આન્સર મળે છે, પેરેગ્રાફ વાંચો, ટિક કરો અને નીકળી જાઓ. બીજી વસ્તુ, લોકો એમ કહે છે કે અહીંયા નેગેટિવ માર્કિંગ છે. નેગેટિવ માર્કિંગ એ લોકોએ એટલે રાખેલું છે સો દેટ આપણે બધા જ ઓપ્શનને ટિક ના કરી દઈએ. જો તમે બધા જ ટિક કરી દેશો તો પીટી સોફ્ટવેર, તમને એવી ખબર છે કે બધાને ફૂલ માર્ક્સ મળી જશે. સો આપણે આ વસ્તુ ના કરીએ એટલે લોકોએ નેગેટિવ માર્કિંગ રાખ્યું છે. તમે સપોઝ 2 ટિક કર્યું, 1 રાઈટ 1 રોંગ, તો તમને 0 મળશે. બટ બીજી કન્ડિશન એ છે કે આ ક્વેશ્ચનમાં 0 થી ઓછા માર્ક નહીં મળે. ફોર એક્ઝામ્પલ, ઇફ યુ ટિક 2 અને બંને રોંગ છે તો -2 નહીં થાય, મિનિમમ સ્કોર ઇઝ 0. હા, કોઈ સાચો છે તમારો અને એક ખોટો છે તો એ પ્લસ ને -1 થઈ જશે ખોટાના કારણે. પણ તમે એક જ ટિક કર્યું અને એ બી રોંગ છે તો -1 નહીં થાય, મિનિમમ સ્કોર ઇઝ 0.
0 થી ઓછા સ્કોર નથી થવાના. અહીંયા કોઈ ટ્રીક નથી, બીકોઝ વધારે વેટેજ નથી. ટ્રીક એ જ છે કે એક જ ટીક કરો અને આગળ વધી જાઓ. જે તમને સૌથી વધારે પ્રોબેબિલિટી લાગે છે એ તમે ટીક કરો એન્ડ ધેન યુ મૂવ અહેડ. ઓકે, એનાથી વધારે વિશેષ કશું બી કરવાની જરૂર નથી. 30 સેકન્ડ્સમાં ટ્રાય કરજો સોલ્વ કરવાનું. 30 સેકન્ડ્સમાં ના થાય, કોઈ બી એક વસ્તુ ટીક કરીને યુ જસ્ટ મૂવ ટુ નેક્સ્ટ ક્વેશ્ચન. દેટ્સ ઇટ. બીજું વધારે કશું કરવાનું નથી. 3 પોઈન્ટ છે મલ્ટિપલ ચોઇસ ચૂઝ મલ્ટિપલ આન્સરના. આપણે બીજા ક્વેશ્ચન્સમાં વધારે ટાઈમ આપવાનું છે અને ત્યાંથી માર્ક્સ વધારે લેવાના છે. પ્રેક્ટિસ કરતા સમય બી મિત્રો હું તમને કહીશ, do not give more attention to multiple choice choose multiple answer, just ignore it. I would suggest give more time on other type of questions rather than working on multiple choice choose multiple answer. હું મારા સ્ટુડન્ટ્સને મલ્ટિપલ ચોઇસ મલ્ટિપલ આન્સર્સ કરાવતો જ નથી. હું એમને કહી દઉં છું જસ્ટ ટેક વન એન્ડ સ્કીપ એન્ડ મૂવ ટુ નેક્સ્ટ ક્વેશ્ચન.